સ્કોલરશિપની જે બાબત હતી, સ્કોલરશિપ વિદ્યાર્થી મિત્રો ગવર્મેન્ટમાંથી આવતી હોય છે, એટલે એ આવશે એટલે ચોક્કસ મોડું થશે પણ ચોક્કસ તમને સ્કોલરશિપ પણ મળશે. ખાસ બાબત ટેબ્લેટ માટે થઈને તમે વારંવાર ઉઘરાણી કરતા હો છો, કોમેન્ટો પણ કરતા હો છો. ટેબ્લેટ પણ મેં કહ્યું એમ કે થોડું મોડું થયું છે, થોડું નહીં પણ વધારે મોડું થયું છે, પણ એ બાબતે પણ ચોક્કસ તમને જણાવું કે પહેલા જે વિદ્યાર્થીઓને ટેબ્લેટ આપવામાં આવ્યા એ ચાઇનીઝ બનાવટના હતા. વર્તમાન પરિસ્થિતિમાં આત્મનિર્ભર ભારત પ્રોજેક્ટ અંતર્ગત ઇન્ડિયન મેડેડ ટેબ્લેટ દરેક વિદ્યાર્થીને આપવાના છે. એટલે આપણું નાણું આપણા જ દેશમાં રહે, ચાઇનીઝ પ્રોડક્ટનો યુઝ ન થાય એ માટેથી ઇન્ડિયન બનાવટના ટેબ્લેટ દરેક વિદ્યાર્થીને આપવાના છે અને ચોક્કસ મળશે. મેં કહ્યું એમ કે આમાં પણ મોડું થયું છે, પણ કોઈ પણ વિદ્યાર્થીને નહીં મળે એવું નહીં બને, એટલે એની માટે પણ થોડી રાહ જોવી પડી છે. વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું તમને માર્ગદર્શન આપ્યું એ બાબતે સંપૂર્ણ ખ્યાલ આવી ગયો હશે.